Hello dear students, myself Chetana Kalani, your English teacher. In our previous video, we have learned Unit number 6, Read-1. The title of our unit is Strike Against War. યુદ્ધ સામે હડતાલ. આ લેસન એ હેલેન કેલર દ્વારા લખાયેલ છે, જેમનો જન્મ 27 જૂન 1980 થયો હતો અને એમનું મૃત્યુ 1 જૂન 1968 થયું હતું. તેઓ એક અંધ અને બહેરા સ્ત્રી હતા, જેઓએ સ્નાતકની ઉપાધિ અંધ અને બહેરા હોવા છતાં મેળવી હતી. તેઓ પ્રથમ સ્ત્રી હતા દુનિયાના કે જેમણે સ્નાતકની ડિગ્રી મેળવી હતી. કરોડો લોકોના પ્રેરણા સ્ત્રોત એવા હેલેન કેલર એક લેખિકા, વ્યાખ્યાનકાર અને રાજકીયકર્તા હતા. તમે ધોરણ 10માં એમના વિશે શીખી ગયા છો. તેઓએ લોકોને પાર્કિન્સ સંસ્થા તરફથી આવતી મદદ કરી હતી અને પ્રારંભિક શિક્ષણ તેમણે મેળવ્યું હતું. માત્ર 18 મહિનાની વયે જ એક માંદગીને કારણે હેલેન કેલર બહેરા અને આંધળા બની ગયા હતા. તેમણે લોકો સાથે સંપર્ક કરવા માટે એક સક્ષમતા કેળવી હતી અને શીખવાની એમણે નવી નવી પદ્ધતિઓ પ્રાપ્ત કરી હતી. કેલર સફળતાપૂર્વક શીખતા અને અંધ વ્યક્તિને જે મૂળાક્ષરો ઉપયોગમાં લેવામાં આવતા તે ઉપયોગ તેમણે ખૂબ સારી રીતે કર્યો અને એમને સતત વાંચન અને પ્રવૃત્તિ ખૂબ ગમતા હતા. અત્યાર સુધી આપણે જોયું કે હેલેન કેલરે કાર્નેગી હોલ, ન્યુયોર્કમાં 5 જાન્યુઆરી 1916ના રોજ જે ભાષણ આપ્યું હતું તેની આપણે ચર્ચા કરી. આપણે અહીં ડિફિકલ્ટ વર્ડ્સ પણ શીખ્યા અને લેસનનો પાર્ટ 1 પણ આપણે ચર્ચા કરી. એની સમરીની પણ આપણે ચર્ચા કરી, જેનાથી આપણને ખ્યાલ આવ્યો કે હેલેન કેલરે કેવી રીતે કામદારો માટે સ્વાર્થવિહીન કાર્ય કર્યું, બીજાઓ માટે જીવ્યા અને લોકોના માટે તે એક પ્રેરણા સ્ત્રોત બની રહ્યા. તેમણે કહેલું કે જેઓ ઉચ્ચ સ્થાન પર બેઠેલા છે તે બુદ્ધિશાળીઓ જાણે છે કે આ કામદારો કેટલા બેવકૂફ અને કેવી બાળક બુદ્ધિવાળા છે. તે લોકો જાણે છે કે જો સરકાર તેઓને ખાખી ગણવેશ ધારણ કરાવી, હાથમાં બંદૂક પકડાવી અને લહેરાતા ઝંડાઓ અને બેન્ડ વાજા સાથે મોકલશે તો તેઓ પોતાના આ સાચા શત્રુઓને બચાવવા માટેનું નિરર્થક યુદ્ધ કરવા માટે આગળ જશે. તેમને એવું શીખવાડવામાં આવે છે કે વીર પુરુષો પોતાના વતનની આન અને બાન માટે મરી ફીટે છે. આ સ્પષ્ટ વિચારસરણી માટે શી કિંમત અદા કરવી પડશે? લાખો યુવાનોને જિંદગી ગુમાવવી પડશે. બીજા લાખો યુવાનોને આખા જીવનની અપંગતા અને અંધાપો મળશે. વધુને વધુ માણસોનું જીવન અંધકારમય અને ભયાનક બની જશે. પેઢીઓની પેઢીઓના વારસો અને તેના પ્રાપ્તિઓ એક જ ક્ષણમાં વેરવિખેર થઈ જશે અને આ બધા દુઃખો પર આંસુ સારનારું પણ કોઈ નહીં રહે. આ ભયંકર બલિદાન તો જ સમજી શકાશે જો તમે એ દેશ માટે મરી ફીટો કે જેણે તમને ભોજન, કપડાં, મકાન અને લાગણીઓની હૂંફ આપી, તમારા બાળકોની સંભાળ લીધી, તેમને ભણાવ્યા. આટલે સુધી આપણે ચર્ચા કરી હતી. હવે આપણે નેક્સ્ટ પાર્ટ લઈએ છીએ, જે આપણો પાર્ટ 2 છે, એને સરસ રીતે સમજીએ. She says, I think
The workers are the most unselfish of the children of men. તેમણે એવું કહ્યું કે આ કામદારો છે એ બિલકુલ નિસ્વાર્થ મનુષ્યના સંતાનો છે. They toil, એ લોકો પરિશ્રમ કરે છે, live, જીવન જીવે છે, and die for people's country, અને પોતાના દેશ માટે, પોતાના દેશના લોકો માટે એ મરી પણ ફીટે છે, મહેનત કરી અને મૃત્યુ પણ પામી જાય છે. Other people's continent, બીજા લોકોના ખંડ માટે, રાષ્ટ્ર માટે. Other people's liberties means સ્વતંત્રતા માટે, અને ખુશી માટે તેઓ other people's happiness, ખુશી માટે તેઓ સતત મહેનત કરતા રહે છે. The workers have no liberties of their own. આ કામદારોને પોતાની સાચી સ્વતંત્રતા હોતી નથી, સ્વાધીનતા હોતી નથી. They are not free. તેઓ લોકો મુક્ત નથી. એ લોકોને સતત કલાકોના કલાકો સુધી કામ કરવું પડતું હોય છે. They are not free when they are compelled to work. જ્યારે એમને ભારપૂર્વક કોઈ પણ કામ કરાવવામાં આવે છે ત્યારે તેઓ મુક્ત નથી. 12 or 10 or 8 hours a day, એ લોકોને 12 કલાક, 10 કલાક કે 8 કલાક સુધી સતત કામ કરાવવામાં આવે છે. They are not free when they are ill paid. જ્યારે એમને પૂરતું જેટલું કામ કર્યું હોય એનું પૂરતું વળતર પણ આપવામાં આવતું નથી ત્યાં સુધી એ ફ્રી નથી. For their existing toil, એ લોકોએ જે existing means સખત મહેનત કરી હોય, સખત પરિશ્રમ કર્યો હોય, તેમ છતાંય એમને જે ઓછું વળતર આપવામાં આવે છે, કામના પ્રમાણમાં ઓછું વળતર આપવામાં આવે છે ત્યાં સુધી તેઓ ફ્રી નથી. They are not free when their children must labor in mills. જ્યારે એમના બાળકો મિલ્સમાં, ફેક્ટરીઓમાં કામ કરી રહ્યા છે, પરિશ્રમ કરી રહ્યા છે, લેબર મીન્સ મજૂરી કરી રહ્યા છે, ત્યાં સુધી પણ એ લોકોને મુક્તતા આપવામાં આવતી નથી. And factories to starve, અને એ લોકોને ભૂખે મરવું પડે છે. એ લોકોની પાસે કોઈ વિકલ્પ રહેતો નથી ત્યાં સુધી એ લોકો મુક્ત થઈ શકતા નથી. And when their women may be driven by poverty to live the lives of shame, જ્યારે એમની સ્ત્રીઓને આ જે driven by poverty, ગરીબાઈના કારણે shame, lives of shame, શરમજનક જીવન વિતાવવું પડે છે ત્યારે પણ એમની ખૂબ પરિસ્થિતિ ખરાબ રહે છે. એમની પાસે કોઈ વિકલ્પ રહેતો નથી. They are not free when they are clubbed and imprisoned because they go on strike for a raise of wage. They are not free. એ લોકો ત્યાં સુધી ફ્રી નથી કે જ્યાં સુધી એ લોકોની પોતાની પગાર વધારવા માટેની જે સ્ટ્રાઇક, હડતાલની સામે એ લોકોને ક્લબ એન્ડ ઇમ્પ્રિઝન, એ લોકોને ઇમ્પ્રિઝન, જેલ ભેગા કરી દેવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે, સંયુક્ત રીતે ધરપકડ કરવામાં, એક સાથે બધાને ધરપકડ કરવામાં આવે છે ત્યાં સુધી એ લોકોનું જીવન ફ્રી નથી. And for the basic justice that is their right as human being, અને એમનો જે બેઝિક જસ્ટિસ, માનવ અધિકાર છે, જેમનો મૂળભૂત ન્યાય છે, હ્યુમન બીંગ, માણસ તરીકે જીવવાનો જે ન્યાય છે એ લોકોને પ્રાપ્ત થતો નથી ત્યાં સુધી એ લોકોને હડતાલો અને પ્રદર્શનો કરવા પડતા હોય છે. We are not free unless the men who frame and execute the laws represent the interest of the lives of people and no other interest. We are not free until, આપણે ત્યાં સુધી મુક્ત નથી જ્યાં સુધી who frame and execute the laws, કાયદાઓ ઘડનાર અને એને અમલ કરાવનાર, represent the interest of lives, કે જેઓ એ કાયદાઓમાં
બીજા કોઈના નહીં, પરંતુ સામાન્ય માનવીના જીવનના હિતને પ્રાધાન્ય આપે. Lives of people and no other interest. The ballot does not make a free man out of a wage slave. The ballot એટલે મતપત્રક. જે મતપત્રક છે, મતદાન પદ્ધતિ છે, એ કોઈ સ્વતંત્ર માનવીને પગાર માટે કામ કરતો ગુલામ ન જ બનાવી શકે. Does not make a free man out of a wage slave. કોઈને ગુલામ ન જ બનાવી શકે. There has never existed a truly free and democratic nation in the world. આ વિશ્વમાં કોઈ સાચા અર્થમાં સ્વાધીન અને લોકશાહીપૂર્ણ હોય તેવો દેશ હતો જ નહીં. From time immemorial, પ્રાચીન કાળથી men have followed with blind loyalty. માનવીઓ એ શક્તિશાળી માનવીઓ પ્રત્યે blind loyalty, અંધ નિષ્ઠા રાખીને the strong man who had the power of money and armies. એવા માણસોની ગુલામી કરી છે કે જેની પાસે પાવર ઓફ મની, પૈસા છે, એન્ડ આર્મીઝ અને આર્મી છે. Even while battlefields were piled high, જેમની પાસે પૈસા અને શક્તિ હોય, ભલે ને એ રણભૂમિ પોતાના piled high with their own dead, piled high પોતાના જ માણસોના મૃત્યુનો ઢગલો, ખડકલો કરીને મૂકેલા હોય, ખડકાયેલા હોય તેવા they have tilled the lands of the rulers. એમણે જે રૂલર્સ છે, રાજ્યકર્તાઓ છે, જે સત્તાવાળાઓ છે, એ લોકોના માટે સખત મહેનત કરી છે. એ લોકોની ભૂમિનું રક્ષણ કર્યું છે. And have been robbed of the fruits of their labor. અને જે રૂલર્સ છે એ લોકોએ એમનું જે લેબર છે, કામદારોનો જે શ્રમ છે, મજૂરી છે, એને એ લોકોએ શું કર્યું છે? રોબ એટલે લૂંટી લીધી છે. They have built palaces and pyramids. એ લોકોએ palaces, ભવ્ય, અતિ ભવ્ય રાજમહેલો બનાવ્યા છે. પિરામિડ બનાવ્યા છે. ટેમ્પલ્સ, મંદિરો બનાવ્યા છે. કેથેડ્રલ્સ, ચર્ચ બનાવ્યા છે. That held no real shrine of liberty. કે જે ખરેખર રિયલ શ્રાઇન, સ્વતંત્રતાનું કોઈ શ્રાઇન, સ્મારક, શ્રાઇન મીન્સ સ્મારક અથવા તો મંદિર નથી ને નથી જ. As civilization has grown more, જેમ જેમ આ માનવ સંસ્કૃતિ વિકાસ પામતી ગઈ, કોમ્પ્લેક્સ એટલે કે જટિલ બનતી ગઈ, the workers have become more and more enslaved. અને ત્યારે જે કામદારો છે, કારીગરો છે, મજૂરો છે, એ બધા વધારે ને વધારે ગુલામ બનતા ગયા. Until today they are little more than parts of the machines they operate. આજે પણ જે મશીનો તેઓ ચલાવે છે, જે મશીનના પાર્ટ્સ તેઓ ચલાવે છે, તેના સ્પેર પાર્ટ કરતા તેઓની કિંમત જરા પણ વધારે ગણવામાં આવતી નથી. Daily they face the dangers of railroad. રોજ તે રેલરોડ, રેલવેના રોડ બનતા હોય, બ્રિજ, પુલ બનતા હોય, સ્કાય સ્ક્રેપર, ગગનચુંબી ઇમારતો બનતી હોય, ફ્રાઇટ ટ્રેન, માલગાડીઓ ચાલતી હોય, સ્ટોકયાર્ડ, ઢોરવાડો અને ટ્રેનિંગ એટ ધી ડોક્સ, વહાણની ગોદીમાં આપતી તાલીમ હોય. On the railroads and underground and on the seas. જમીનની નીચે ભોંયરામાં, સમુદ્રોની ઉપર તેઓ સતત કામ કરતા રહે છે, પણ એ લોકોનું કોઈ મૂલ્ય
એમના જે માલિકો હોય છે એમને હોતું નથી, કારણ કે એ લોકો એમને માત્ર મજૂરો જ સમજતા હોય છે. They move the traffic. એ લોકો ટ્રાફિક મીન્સ પરિવહન, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે વાહનો ચાલતા હોય એ લોકોને એ ચલાવે છે. એન્ડ પાસ ફ્રોમ લેન્ડ ટુ લેન્ડ, એક જમીનથી બીજા જમીન પર the precious commodities, માલ સામાનની હેરફેર કરતા હોય છે. that make it possible for us to live, કે જે આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે. and what is their reward? અને એમને શું બદલો આપવામાં આવે છે? a scanty wage, અપૂરતો પગાર, often poverty, વારંવાર ગરીબી, rents, taxes, રેન્ટ અને ટેક્સીસ ચૂકવવા પડે છે, ફરજિયાતપણે ચૂકવવા પડે છે, ભાડા ચૂકવવા પડે છે. એન્ડ ટ્રિબ્યુટ્સ એન્ડ વોર કમ્પેન્સેશન્સ, એમને પોતાના લોકોના ટ્રિબ્યુટ આપવા પડે છે, શહીદી કરવી પડે છે, અને એના બદલામાં વોર કમ્પેન્સેશન, યુદ્ધનું જે વળતર છે, કમ્પેન્સેશન એટલે કે વળતર છે એ કેવું મળે છે એમને? સ્કેન્ટી, ખૂબ જ ઓછા પ્રમાણમાં એમને એ વળતર મળતું હોય છે. The kind of pre-preparedness the workers want is recognition and reconstruction of their whole life. The kind, કામદારો જે પ્રકારની pre-preparedness, પૂર્વ તૈયારીઓ કરતા હોય છે, want is recognition, એ લોકોને શું જોઈએ છે? પોતાની રેકોગ્નિશન, સાચી ઓળખ, એન્ડ રિકન્સ્ટ્રક્શન, એમના જીવનમાં કંઈક નવીનતા એમને જોઈએ છે. ફોર ધેર હોલ લાઈફ, સચ એઝ હેઝ નેવર બીન અટેમ્પ્ટેડ બાય સ્ટેટ્સમેન ઓર ગવર્મેન્ટ્સ, કે જેના માટે કદી કોઈ રાજ્ય સરકારે કે રાજનેતાએ કોઈ પણ પ્રયત્ન કર્યો નથી. The Germans found out years ago. જર્મનના લોકોએ વર્ષો પહેલા શોધી નાખ્યું, એ લોકોને ખ્યાલ આવ્યો કે that they could not raise good soldiers in slums. સ્લમ્સ, ઝૂંપડપટ્ટીમાં એ લોકો સારા સૈનિકો પેદા કરી શકશે નહીં. So they abolished the slums. અને એટલા માટે એમણે ઝૂંપડપટ્ટીને નાબૂદ કરી. They saw it that all the people had at least a few of essentials. એમણે ધ્યાનમાં લીધું, એમણે જોયું કે દેશમાં વસતી દરેક વ્યક્તિને એટલીસ્ટ એમને પાયાની જરૂરિયાતો તો મળી જ રહે. essentials of civilization, માનવ સભ્યતાની પાયાની જરૂરિયાતો એમની પૂરી થાય. decent lodging, એમને યોગ્ય રહેઠાણ મળે. ક્લીન સ્ટ્રીટ્સ, ચોખ્ખી શેરીઓમાં એ લોકો રહી શકે. હોલસમ ઇફ સ્કેન્ટી ફૂડ, એમને યોગ્ય અને પૂરતું ભોજન પ્રાપ્ત થાય. પ્રોપર મેડિકલ કેર, યોગ્ય મેડિકલ કેર મળે. એન્ડ પ્રોપર સેફગાર્ડ, અને એમના માટે જે કાર્ય કરતા હોય એ કાર્યમાં સુરક્ષા એમને પ્રાપ્ત થાય. ફોર ધ વર્કર્સ ઇન ધેર ઓક્યુપેશન્સ, એ જે સ્થળે, કામના સ્થળે એમને પૂરતી સુરક્ષા પ્રાપ્ત થાય એ ખૂબ જ જરૂરી છે. That is only a small part of what should be done. આ એક નાનકડો ભાગ છે, નાનું કામ છે કે જે એમણે કરવું જોઈએ. It is your business to force these reforms on the administration. એ તમારું ખરેખર વહીવટી વિભાગ છે, એ બિઝનેસ છે, તમારું કામ છે કે આ બધા સુધારાઓ ઉપર તમારે દબાણ લાવવું પડે. એડમિનિસ્ટ્રેશન ઉપર, વહીવટી વિભાગ પર દબાણ લાવવું પડે. Let there be no more talk about what a government can or cannot do. કોઈ પણ સરકાર શું કરશે અને શું નહીં કરી શકે એની વિશે આપણે ચર્ચા કરવી નથી. All these things
have been done by all. આ બધી જ વસ્તુઓ બધા જ દ્વારા થવી જોઈએ. All the belligerent nation in turmoil of war. ડૂબેલા રાષ્ટ્રો દ્વારા યુદ્ધની ગડબડોમાં એ ચૂકવવી પડતી હોય છે. Every fundamental industry, દરેક પાયાના ઉદ્યોગો has been managed better by the government. એ ગવર્મેન્ટે સરકારે સારી રીતે મેનેજ કરવા જોઈએ, સારી રીતે ચલાવવા જોઈએ. by private corporation. પ્રાઇવેટ કોર્પોરેશન ચલાવે એના કરતા સરકારે આ બધું જ પોતાના હસ્તક લઈ લેવું જોઈએ. આપણે જે અત્યાર સુધી શીખ્યા એ આપણે એક વખત વાંચીએ છીએ. તમે બધા તમારી બુકમાં ધ્યાન આપો અને પછી આપણે થર્ડ પાર્ટમાં આપણું નેક્સ્ટ લેશું. Strike Against War, speech by Helen Keller at Carnegie Hall, New York City, January 5, 1916. To begin with, I have a word to say to my good friends, the editors and others who are moved to pity me. Some people are grieved because they imagine I am in the hands of unprincipled persons who pursued me to adopt unpopular causes and make me the mouthpiece of their propaganda. Now, let it be understood once and for all that I do not want their pity. I would not change places with one of them. I know what I am talking about. My sources of information are as good and reliable as anybody else. I have papers and magazines from England, France, Germany, and Austria that I can read myself. Not all the editors I have met can do it. Quite a number of them have to take their French and German second-hand. No, I will not depreciate the editors. They are an overworked and misunderstood class. Let them remember, though, that if I cannot see the fire at the end of their cigarettes, neither can they thread a needle in the dark. All I ask, gentlemen, is a fair field and no favor. I have entered the fight against pre-preparedness and against the economic system under which we live. It is to be fright to be the finish, and I ask no quarter. All machinery of the system has been set in motion. Above the complaint and din of the protest from the workers is heard the voice of authority. Friends, it says, fellow workmen, patriots, your country is in danger. There are foes on all sides of us. There is nothing between us and our enemies except the Pacific Ocean and Atlantic Ocean. Look at what has happened to Belgium. Consider the fate of Serbia. Will you murmur about low wages when your country, your very liberties are in danger? What are the miseries you endure compared to the humiliation of having a victorious German army sail up the East River? Quit your grumbling, get easy and prepare to defend your firesides and your flag. Get an army, get a navy, be ready to meet the invaders like the loyal-hearted free men you are. Will the workers walk into this trap? Will they be fooled again? I am afraid so. The people have always been amenable to oratory of this sort. The workers know they have no enemies except their masters. They know that their citizenship papers are no warrant for the safety of their wives and children. They know the honest sweat, persistent toil, and years of struggle
bring them nothing worth fighting for. Yet, deep down in their foolish hearts, they believe they a country. Oh, blind vanity of slaves! The clever ones up in the high places know how childish and silly the workers are. They know that if the government dresses them up in khaki and gives them rifle and starts them off with a band and waving banners, they will go through to fight valiantly for their own enemies. They are taught that brave men die for their country's honor. What a price to pay for a vague idea, the lives of millions of young men, their millions crippled and blinded for life. Existence made horrible for still more millions of human beings. The achievement and legacy of generations swept away in the moment and nobody better off for all the misery. This terrible sacrifice would be comprehensible if the thing you die for and call country fled, fed, clothed, housed, and warmed you, educated and cherished your children. Okay? In our previous lecture, we have discussed up to this. In this lecture, we have discussed this part, and in our next lecture, we are going to discuss the last part of this lesson. Till then, have a nice time. Goodbye. Thank you so much.